Hello everyone, welcome to my class. Today we will learn Unit 2 step by step remain activity 8 and 9. ફ્રેન્ડ્સ, આ પહેલાં મેં 1 to 7 સુધીની એક્ટિવિટીના વિડીયો બનાવેલા છે. પહેલાં તમે તે ના જોયા હોય તો તે જોઈ લેવા. લેટ્સ સ્ટાર્ટ એની ફર્ધર ડિલે. Activity B. Put a cross on the wrong option and make the statement true. Read aloud. અહીંયા રોંગ ઓપ્શન હોય, ખોટો ઓપ્શન હોય ત્યાં આપણે ક્રોસની નિશાની કરવાની છે અને તેને સાચું બનાવીને વાંચવાનું છે. તો આપણે ફર્સ્ટ જોઈએ ઈસ્ટ વેસ્ટ ડેશ નોર્થ સાઉથ કોરિડોર વિલ કનેક્ટ ટુ પાર્ટ્સ ઓફ અહમદાબાદ. તો કયા ટુ પાર્ટ્સ અહમદાબાદને કનેક્ટ કરતા હતા? તો ઈસ્ટ વેસ્ટ કે નોર્થ સાઉથ? તો અહીંયા આપણે નોર્થ સાઉથની આગળ આમ ક્રોસ કરીશું અને અહીંયા હવે ટ્રુ બનાવીને વાંચીશું. તો ઈસ્ટ વેસ્ટ કોરિડોર વિલ કનેક્ટ ટુ પાર્ટ્સ ઓફ અહમદાબાદ. સેકન્ડ જોઈએ ટ્રાવેલર્સ વિલ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન્સ વિથ અ ટિકિટ ડેશ સ્માર્ટ કાર્ડ. તો આપણને ટિકિટ આગળ ક્રોસનું નિશાન કરીશું કેમ કે આપણને ખબર છે કે આપણે સ્માર્ટ કાર્ડથી કરવાની છે ટ્રાવેલ. તો ટ્રાવેલર્સ વિલ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન્સ વિથ અ સ્માર્ટ કાર્ડ. થર્ડ જોઈએ મોસ્ટ ઓફ ધ મેટ્રો ટ્રેન્સ વિલ રન ઓન અંડરગ્રાઉન્ડ ઓર ઇલેવેટેડ રૂટ. તો કયો આવશે? ઇલેવેટેડ રૂટ. તો અંડરગ્રાઉન્ડમાં ચોકડી કરીશું. મોસ્ટ ઓફ ધ મેટ્રો ટ્રેન્સ વિલ રન ઓન ઇલેવેટેડ રૂટ. ફોર્થમાં જોઈએ ધ મેગા ટ્રેન્સ વિલ રન વિથ ડેશ વિધાઉટ ડ્રાઈવર. તો શું આવશે? વિધાઉટ ડ્રાઈવર આવશે. તો વિથ આગળ આપણે ક્રોસ કરીશું. ધ મેગા ટ્રેન્સ વિલ રન વિધાઉટ ડ્રાઈવર્સ. ફાઈવમાં જોઈએ ધ ટર્મિનસ ફોર ઈસ્ટ વેસ્ટ કોરિડોર વિલ બી થલતેજ ક્રોસિંગ ઓર કાલુપુર. તો અહીંયા શું આવશે આન્સર? કાલુપુર આવશે. તો આપણે લખી શકીએ ધ ટર્મિનસ ફોર ઈસ્ટ વેસ્ટ કોરિડોર વિલ બી કાલુપુર. C. Answer the question. First, how many lines will be there in the first phase of mega? Name them. Answer. અહીં આપણે there will be 3 lines in the first phase of mega. First, north-south corridor. Second, east-west corridor. And third, underground corridor. છે આપણે 3 ફેઝ જોયા હતા ને તે. સેકન્ડ, which line will connect eastern and western Ahmedabad? Answer. The east-west corridor will connect the eastern and western Ahmedabad. આપણે જોયું હતું પૂર્વ પશ્ચિમનો કોરિડોર કનેક્ટ કરતો હતો અમદાવાદને. થર્ડ જોઈએ what will be the total distance between કાલુપુર એન્ડ થલતેજ ક્રોસિંગ. હવે કાલુપુર અને થલતેજ ક્રોસિંગમાં કેટલો ડિસ્ટન્સ છે? તો આન્સર જોઈએ ધ ટોટલ ડિસ્ટન્સ બિટવીન કાલુપુર એન્ડ થલતેજ ક્રોસિંગ વિલ બી 10.90 કિલોમીટર છે, એટલે 10.90 કિલોમીટર એટલે સમથિંગ 11 કિલોમીટર જેટલું થાય છે. હવે આપણે જોઈએ ફોર્થ. તો ફોર્થમાં વોટ ડઝ ઇલેવેટેડ રૂટ મીન? ઇલેવેટેડ રૂટ મિનિંગ ઊંચો માર્ગ. તો આન્સરમાં જોઈએ ધ ઇલેવેટેડ રૂટ વિલ બી ઓન પિલર એન્ડ ઓવરબ્રિજ, એટલે પિલર અને ઓવરબ્રિજ પર બનેલો છે. નેક્સ્ટ 5. રાઇટ 3 સ્પેશિયાલિટીઝ ઓફ મેગા ટ્રેન. આપણે આ ટ્રેનની સ્પેશિયાલિટી લખવાની છે. તો આન્સર જોઈએ ફર્સ્ટ, it will have a smart card facility. Second, trains will run without driver. And third, all metro car will be air conditioned. D. Former President of India, Dr. APJ Abdul Kalam, will meet the students at Mahatma Mandir on 15 January. You will reach Ahmedabad from your place. Which mega route will you take to reach મહાત્મા મંદિર? હવે અહીંયા આપણા એક પહેલાંના પ્રેસિડન્ટ છે, અત્યારે તેમનું ડેથ થઈ ગયું છે, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. તે મહાત્મા મંદિર ક્યાં આવેલું છે? ગાંધીનગર. 15 જાન્યુઆરી આવવાના છે. તો આપણે
અહમદાબાદથી કયો રૂટ મેઘા લઈશું? તો જોઈએ ફર્સ્ટમાં, ઇફ આઈ એમ એટ ધ રેલવે સ્ટેશન ઓર ધ બસ સ્ટોપ, I will take the east-west corridor to reach મહાત્મા મંદિર. હું east-west corridor મહાત્મા મંદિર જવા માટે લઈશ. એન્ડ સેકન્ડ, ઇફ આઈ એમ ઇન અહમદાબાદ અરાઉન્ડ વાસના, પાલડી, ટાઉન હોલ ઓર VS હોસ્પિટલ હોઈશ, તો આઈ વિલ ટેક ધ નોર્થ-સાઉથ કોરિડોર ટુ રીચ મહાત્મા મંદિર. એક્ટિવિટી તમને 9A, વર્ક ઇન ગ્રુપ્સ ઓફ 4ના ગ્રુપમાં કામ કરવાનું છે. પ્લાન અ વન ડે ટ્રીપ વિથ લો કોસ્ટ એન્ડ લોટ્સ ઓફ ફન. અહીંયા આપણે એક વન ડે ટ્રીપનો પ્લાન કરવાનો છે, પણ શામાં કરવાનો છે? લો ઓફ કોસ્ટ એન્ડ લોટ્સ ઓફ ફન, અને બહુ મસ્તી કરવાની છે. સિલેક્ટ એન ઓપ્શન ફોર ઇચ ક્વેશ્ચન, અને ક્વેશ્ચનમાંથી તમારે એક ઓપ્શન ચૂઝ કરવાનો છે. તો ફર્સ્ટ જોઈએ, વેર વિલ યુ ગો? ક્યાં જશો તમે? તો નિયર બાય ફાર્મ જશો, નિયર બાય બાજાર, નિયર બાય વોટર પાર્ક. તો આપણે જઈશું નિયર બાય ફાર્મ, કેમ કે લો કોસ્ટમાં કરવાનો છે. સેકન્ડ નંબર, હાઉ વિલ યુ ગો? ઓન ધ બાઇસિકલ, બાય શેર રિક્ષા, બાય ફ્રેન્ડ્સ કાર. તમે રિક્ષામાં જશો, કારમાં જશો, તો આપણે ફાર્મમાં જવાનું છે, તો ઓન ધ બાઇસિકલમાં જઈશું. થર્ડ, વોટ વિલ યુ કેરી? ફ્રૂટ્સ, રેડીમેડ સ્નેક એન્ડ રો મટીરિયલ ફોર કુકિંગ. આપણે રો મટીરિયલ ફોર કુકિંગ માટે લઈ જઈશું. ફોર્થમાં જોઈએ, વોટ વિલ યુ ડૂ ધેર? વી વિલ પ્લે આઉટડોર ગેમ્સ, કુક અ ફૂડ, ડાન્સ એન્ડ એન્જોય અવર સેલ્સ. 5માં જોઈએ, વોટ વિલ બી ધ કોસ્ટ ઓફ યોર ટ્રીપ? અને હવે તમારા ટ્રીપની કેટલી કિંમત થઈ તે જોઈશું. તો ફર્સ્ટમાં, ટિકિટ ફ્રોમ માય સિટી, ટાઉન, વિલેજ. આપણે તો ફાર્મમાં ગયા તો બાઇસિકલ પર ગયા, તો ટિકિટમાં લખીશું 0. ફૂડ આઇટમ્સ ઓન ધ વે, તો આપણે લખીશું 0. થર્ડમાં લખીએ લંચ, તો લંચ માટે આપણા 200 રૂપિયા લખીશું. સાઇટ સીઈંગ ટિકિટ્સ, ફાર્મમાં કોઈ સાઇટ સીન ના હોય. શોપિંગ 0, ઓટો ફેર્સ 0, મિસેલેનિયસ એક્સપેન્સીસ એટલે વધારાનો ખર્ચ 100 રૂપિયા લખી દઈએ. તો આપણો ટોટલ ખર્ચ થઈ ગયો 300 રૂપીસ. બી, યુ હેવ સ્ટાર્ટેડ અ કંપની ઓફ બિસ્કિટ, ચોકલેટ, બાઇક, ક્લોથ્સ, પ્રિપેર અ લોગો ફોર યોર કંપની. હવે તમારે અહીંયા એક કંપની ચાલુ કરવી હોય તો તમે બિસ્કિટ, કોઈ બી બિસ્કિટની કરવી હોય, ચોકલેટ, બાઇક કે કપડાની, તો તમારે તેનો લોગો અહીંયા બનાવવાનો છે. લોગોના ચિત્ર જોઈ અને બનાવવાનો છે. હવે આપણે આ પોયમ જોઈશું. અહીંયા એક પોયમ આપેલી છે, તે આપણે જોઈએ. રિસાઇટ, સિંગ એન્ડ એન્જોય. હવે અહીંયા આપણે આ પોયમને પહેલાં ગાઈશું. ટ્રી હગર્સ મિનિંગ ટ્રીને હગ કરવાવાળા, ટ્રીને ભેટનારા. તો ફર્સ્ટ આપણે એને ગાઈએ. Release it now, just like a big balloon, a prayer to reach the mountains of the mound. To citizens of earth, alas we say, go find yourself a tree to hug today. And if a grown say, don't be a fool, or is that what they are teaching you in school? Just find this poem and read this simple rhyme. It's cool to hug a tree from time to time. Children, this is how the world can be, making earth plan A and not plan B. Where change, share change, sing change, bring change, and start by hugging a tree. I hope friends, તમને મેં ગાયેલી પોયમમાં મજા આવી હશે. નાવ આપણે હવે તેને સમજીએ. રિલીઝ ઇટ નાવ એટલે મુક્ત કરો. જસ્ટ લાઇક અ બિગ બલૂન, મોટા ફુગ્ગાની જેમ તેને રિલીઝ કરો.
અ પ્રેયર ટુ રીચ ધ માઉન્ટેન્સ ઓફ ધ મૂન, અને મૂનના માઉન્ટેન પર જઈ અને પ્રેયર કરીએ. ટુ સિટીઝન ઓફ અર્થ એલાસ વિશે, અને અરે એલાસ મીનિંગ દુઃખથી કહીએ આપણે અર્થના લોકોને. ગો ફાઇન્ડ યોર સેલ્ફ અ ટ્રી ટુ હગ ટુડે, અને જાઓ તમારી જાતને શોધો અને આજે આ ઝાડને હગ કરો. એન્ડ ઇફ આઈ ગ્રોવન અપ સેઝ, અને જો તમને વડીલો કહે ડોન્ટ બી અ ફૂલ, મૂર્ખ બનો નહીં. ઓર ઇઝ ધેટ વોટ ધેર ટીચિંગ યુ ઇન સ્કૂલ, તો તમે જે ટીચિંગ શીખી રહ્યા છો સ્કૂલમાં, જસ્ટ ફાઇન્ડ ધીસ પોએમ, એ પોએમને શોધો. એન્ડ રીડ ધીસ સિમ્પલ રાઇમ, અને તેને સિમ્પલી રીતે વાંચો. ઇટ્સ કુલ ટુ હગ અ ટ્રી ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ, અને ટ્રીને ટાઈમ ટુ ટાઈમ હગ કરવાથી તમને શીતળતા પ્રાપ્ત થશે. ચિલ્ડ્રન, ધીસ ઇઝ હાઉ ધ વર્લ્ડ કેન બી, મેકિંગ અર્થ પ્લાન એ એન્ડ નોટ પ્લાન બી. ચિલ્ડ્રને વર્ડને કહેવાનું છે કે હાઉ, કેવી રીતે આપણે પ્લાન એ એટલે એને ઉગાડવાના, પણ પ્લાન નોટ પ્લાન બી એટલે એને કટ કરવાનો પ્લાન ના બનાવીએ. વેર ચેન્જ, શેર ચેન્જ એટલે પહેરવાનું બદલાવ લાવો. શેર ચેન્જ એટલે એ બદલાવને શેર કરો. સિંગ ચેન્જ અને એ બદલાવને ગાઓ. બ્રિંગ ચેન્જ બદલાવ લાવો. એન્ડ સ્ટાર્ટ બાય હગિંગ અ ટ્રી, અને ટ્રીને હગ કરવાનું ચાલુ કરો. આઈ હોપ ફ્રેન્ડ્સ તમને આ પોએમમાં મજા આવી હશે. નાવ ફ્રેન્ડ્સ, અહીંયા આપણો યુનિટ 2 પૂર્ણ થાય છે. અને હા ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો જરા પણ ઇન્ટરેસ્ટેડ એન્ડ હેલ્પફુલ લાગતો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં યુનિટ 3 સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય, થેન્ક યુ.